હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમને લોકોને લઈ જઈશ ફોર્ટ વોલ્ટન બીચ ઉપર. પાછળ અમે જે લોકો સ્ટે કર્યો છે ને તે રિસોર્ટ છે અને રિસોર્ટમાંથી ને જ બીચ ઉપર જવાય છે. તો પાછળ રિસોર્ટ છે અને અહીંયા છે બીચ. તો હું તમને બસ હવે ત્યાં લઈ જઈશ. આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો વિડીયો સારો લાગશે. જો થોડો પણ ગમે તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. તો અહીંયા આવી રીતના આખો આ લોકો આવી રીતના બ્રિજ બનાવેલો હોય છે. તો બસ આપણે ત્યાં વોક કરીને પહોંચી જવાનું બીચ ઉપર અને પાછળ જ છે આખો રિસોર્ટ. અને સામે છે બીચ. ચલો હવે ને મમ્મીને પૂછો કે એને અમેરિકાના બીચ કેવા લાગ્યા. મમ્મી, કેવો લાગ્યો તને ફોર્ટ વોલ્ટન બીચ? બહુ સરસ છે, એકદમ નેટ એન્ડ ક્લીન છે. અને અત્યારે વેધર પણ બહુ સરસ છે, એટલે બીચ ઉપર બહુ મજા આવે એવું છે. યા કાલ આપણે આવ્યા એના કરતાં પબ્લિક હવે ઘણી ઓછી થઈ ગઈ છે. હા, કાલ કરતાં પબ્લિક ઓછી છે અને સરસ વેધર બહુ સરસ છે. એટલે છોકરાઓને મજા આવે એવું છે. યા ખરેખર અત્યારે વેધર સારું થઈ જ ગયું છે. અને મેઇન છે કે સનસ્ક્રીન લોશન ને બધું તમારે સરખું પ્રોપર યુઝ કરીને આવો તો વધારે સારું. તો ચલો હવે હું તમને દેખાડું અહીંયાના બીચ કેવો છે તે. અને પ્યોર વ્હાઇટ સેન્ડ બીચ છે આ. તો બિલકુલ તમને ક્યાંય ગંદકી નહીં દેખાય. તો જોઈ શકો છો કે આખો બીચ છે સામે જ બધા ટેન્ટ અને બધા પોતપોતાના લઈને આવતા હોય છે ને અહીંયા રેન્ટેડ પણ મળી જતા હોય છે આરામથી. ને તમને જે એક સરખા દેખાય છે ને તે બધી રેન્ટેડ છે. તો તમે અહીંયા રેન્ટ ઉપર હાયર કરીને પણ તમે આરામથી ને અહીંયા બેસી શકો. અને પોતાના જો લઈ આવ્યા હોય ને આવી રીતના, કેમ સામેવાળાના છે એટલા પોતાના લઈ આવ્યા હોય ને તો વેલ એન્ડ ગુડ. બાકી ન લઈ આવ્યા તો તમે રેન્ટ કરીને અહીંયાથી ને તમે, ખબર નથી મને શું ચાર્જ હોય છે એ, બટ અમે તો જો કે દર વખતે પોતાનું લઈને જ આવતા હોઈએ છીએ એટલે. તો આ છે સામે બીચ અને જોઈ શકો છો કે એકદમ કેટલો સરસ ક્લીન છે. Look at me like I'm crazy when I shut my feelings out. You look at me like I'm different, still you stay cause you feel something real. Get so lost in my moments, doesn't mean I don't need you. I fell in love with your colors, they kinda tell me what I'm thinking. Fell in love with the way we are and the way we lose it. There's something different about us and the reason why we stay. We fly around like paper planes, they never know where we will fall. Nobody can see us, still they wanna tear us apart. There's something different about. કેવો લાગ્યો તમને અહીંયાનો બીચ? જરૂર તમે લોકો મને કમેન્ટ કરજો. અને સામે જોઈ રહ્યા છો તે છે પેરાસેલિંગ. એ એડવેન્ચર કરવા અમે લોકો જવાના છીએ. આજે અમારું બુકિંગ થઈ ગયું છે ત્યાં. એનો એક્સપિરિયન્સ અને એનો વિડીયો પણ હું જરૂરથી ને બનાવીશ, તમારા લોકોની હારે શેર કરીશ. અને અહીંયાના લોકો તમે જોઈ શકો છો કે કેટલું કંઈ ને કંઈ સરસ રીતના એ લોકો એન્જોય કરતા હોય છે.
મને ઘણી વખત કમેન્ટ આવે કે તમારા મમ્મી ત્યાં સરસ સેટ થઈ ગયા હોય એવું લાગે છે. તો યસ, કારણ કે મમ્મી અહીંયા ઘણા વર્ષથી ને રહે છે કેનેડામાં, મારો ભાઈ છે એટલે. તો હવે તે મીન્સ મારા મમ્મીનો નેચર એ ટાઈપનો છે કે તે ટાઈમને અકોર્ડિંગ તે બધી જ જગ્યાએ તે સેટ થઈ જતી હોય છે. તો એને ક્યાંય પ્રોબ્લેમ નથી થતો, અને એ લોકોમાંથી આપણે એ જ વસ્તુ શીખવાની છે કે જે સમય હોય જ્યાં હોય એ સમયને આપણે એન્જોય કરવો જોઈએ. અહીંયાની પબ્લિકના મેં સૌથી વધારે જોઈ છે કે એકદમ સરસ રીતના તે એન્જોય કરતી હોય છે. અને મેં સન્ની હોય ને ત્યારે પણ તે આપણે થોડુંક કહીને કે સની વેધર હોય ને તો થોડોક આપણને કંટાળો આવવા માંડી જાય, પણ એ લોકોને જરાય નથી આવતો હતો, અને તે લોકો એકદમ સરસ રીતના એન્જોય કરતી હોય છે. તો કારણ કે મને ઘણી વખત ને આની પહેલાં જ્યારે મેં બીચને રિલેટેડ વિડીયો મૂક્યા હતા ને ત્યારે પણ મને ઘણાની કમેન્ટ આવતી હતી કે આનાથી કે મીન્સ તમે ત્યાંના લોકોને કેમ નથી દેખાડતા. તો આજે વિચાર્યું ચલો આજે પબ્લિક પણ મીન્સ અત્યારે તો ઓછી હતી, પણ અમે જ્યારે કાલે આવ્યા ને ત્યારે તો કાલ તો ખૂબ જ પબ્લિક હતી, કારણ કે કાલ 4th જુલાઈ હતી એટલે. તો આજે થોડીક પબ્લિક ઓછી થઈ ગઈ છે, પણ જેટલું છે એટલું હું તમારા લોકોની યારે શેર કરતી જાઉં છું. અને આ છે ને તે બધા રેન્ટેડ ટેન્ટ હતા, તે જેટલા તમને હાર જે બધા દેખાય છે ને એક સરખા કલરના તે રેન્ટેડ હોય છે મોસ્ટ ઓફ. તો અહીંયાના લોકો ખૂબ જ સરસ રીતના એન્જોય કરતા હોય છે. તો અને એ લોકોનો પહેરવેશ ભલે આપણા કરતાં અલગ હોય છે, એ લોકો એન્જોય પણ આપણા કરતાં વધારે જ કરતા હોય છે, કારણ કે એ લોકોને મીન્સ સૂર્ય નીકળે ને એટલે તો મીન્સ કે એ લોકોને ખૂબ જ મજા આવી જતી હોય છે. તો આ મુમેન્ટ માટે એ લોકો ઘણી વખત ઘણા દૂરથીને પણ આવતા હોય છે, કારણ કે ફ્લોરિડા સૌથી વધારે આ જે વેકેશન હોય ને મીન્સ કે 4th જુલાઈમાંથી ને જે વેકેશન હોય ને અહીંયાના એપ્રિલથી ને સપ્ટેમ્બર સુધીનો જે ટાઈમ હોય છે ને તે સૌથી બેસ્ટ ટાઈમ હોય છે. તો ત્યારે ફ્લોરિડાની અંદર સૌથી વધારે પબ્લિક આવતી હોય છે, બહારથીને પણ લોકો અહીંયા એટલા જ બધા ફરવા માટે આવતા હોય છે. તો અમને લોકોને સ્પેશિયલી ફ્લોરિડામાં આ સાઈડ જે છે ને ડેસ્ટિન, પનામા સિટી, ફોર્ટ વોલ્ટન બીચ એ અમને ખૂબ જ ગમે છે. તો અમે સૌથી વધારે અહીંયા આવતા હોઈએ છીએ, કે જે એટલાન્ટાથી પણ એટલું દૂર નથી. તમે 6-6.5 કલાકની ડ્રાઈવ હોય ને તો પણ મીન્સ કે એટલું તમે કરી લો તો તમે અહીંયા આરામથી પહોંચી જાવ. એની અંદર પણ તમારે એટલાન્ટા ક્રોસ કરવામાં તમારે 2 કલાક તો થઈ જતી હોય છે. બીજું તમારે વધારે કાંઈ પણ જાણવું હોય તો જરૂરથી તમે લોકો મને કમેન્ટ કરજો. હું તમારા હંમેશા કમેન્ટના જવાબ પણ દેતી હોઉં છું. અદરવાઇઝ તમે મને ઇન્સ્ટાગ્રામમાં પણ મેસેજ કરી શકો છો. તો આજે વેધર પણ અત્યારે ખૂબ જ સરસ થવા મંડી ગયું હતું, એટલે અમને બધાને તો ખૂબ જ મજા આવી ગઈ હતી. અને અહીંયા સૌથી વધારે ડોલ્ફિન પણ છે. તો ડોલ્ફિન અમે લોકો જવાના છીએ ડોલ્ફિન ક્રૂઝ માટે, તો એનો વિડીયો પણ હું તમારા લોકોની યારે ઝડપથીને શેર કરીશ. તો હજી સુધી તમે લોકોએ જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો ઝડપથીને સબસ્ક્રાઈબ કરી લેજો, અને ઇન્સ્ટાગ્રામ પર ઉપર પણ તમે મને ફોલો કરી શકો છો. બીચમાંથી ને આપણે જઈએ ને સામે જ છે આખો રિસોર્ટ અને એનો સ્વિમિંગ પુલ છે. તો છોકરાઓ અને જિજ્ઞેસ બંને અહીંયા જતા, કારણ કે એ લોકોને અત્યારે બીચ ઉપર નહોતું આવવું, કારણ કે અત્યારે અમારે એડવેન્ચર જે કરવા જવાનું છે તો એના માટે અમે વેઇટ કરતા હતા. પછી જો ત્યાં લઈ જઈને તો ખૂબ જ એ લોકો પછી આવે જ નહીં હોટલ ઉપર એટલે. અને અહીંયાના હંમેશા એવી રીતના શાવર રાખ્યું હોય છે, તો ત્યાં તમે અહીંયાથી ને બીચ ઉપરથી આવો તો ત્યાં તમે આરામથી ને નાહી પણ શકો. અને આ છે આખો સ્વિમિંગ પુલ. તો ત્યાં છે દેવાંશ, મીશા અને જિજ્ઞેશ. તો ભાઈ, ભાભી, હું અને મમ્મી અમે લોકો એટલા ગયા હતા ત્યાં બીચ સાઈડ અમે વોકિંગ કરવા માટે. તો જિજ્ઞેશ અત્યારે છોકરાઓને ટેક કેર કરતો હતો, ને એ લોકોને અત્યારે સ્વિમિંગ પુલમાં પણ ખૂબ જ મજા આવતી હતી.
આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો આજનો વિડીયો સારો લાગ્યો હશે. જો થોડો પણ ગમ્યો હોય તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. નેક્સ્ટ વિડીયોમાં હું તમને લોકોને ક્યાંક બીજી જગ્યાએ લઈ જઈશ એડવેન્ચર કરવા માટે. અમે લોકો બસ તે બપોરે જઈ જ રહ્યા છીએ, તો હું તે જરૂરથી એને શૂટિંગ પણ લઈશ અને તમારા લોકોની હારે તે હું શેર પણ કરીશ. તો ચલો, હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની હારે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર. Love is like a roller coaster, but I'm trying to hold on. I don't want it to stop. Even though we fight sometimes and it feels like a war zone, I still care about us.